ચાર માસ અગાઉ રાજ્યના મુખ્યમંત્રીએ વડગામ તાલુકાના જાલોત્રા ખાતે 94 આવાસોનું લોકાર્પણ કર્યું હતું અને ચાર માસ બાદ પ્રથમ વરસાદમાં 94 મકાનોના પાયા ખુલ્લા પડી ગયા છે અને આ મકાનો મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. સમાજ કલ્યાણ વિભાગ અંતર્ગત પંડિત દીનદયાળ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આ મકાનોને લાભાર્થીઓને ફાળવ્યા હતા, જે બાદ શ્રી શિવશક્તિ કેન્દ્રએ આ મકાનોનું નિર્માણ કર્યું હતું. પરંતુ પ્રથમ વરસાદમાં તંત્ર અને શિવશક્તિ સેવા કેન્દ્રની ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. જરૂરિયાતમંદ લોકોને પાક્કા મકાનો મળી રહે તે હેતુથી પંડિત દીનદયાળ યોજના અંતર્ગત 2.35 કરોડના ખર્ચે વડગામ તાલુકાના જલોત્રા ખાતે 94 મકાનોનું 4 માસ અગાઉ નિર્માણ કરાયું હતું. પરંતુ ગઈકાલે 2 ઇંચ જેટલો જલોત્રામાં વરસાદ પડ્યો અને 94 મકાનોના પાયા છે ખુલ્લા થઈ ગયા. 4 માસ પહેલાં બનેલા અનેક મકાનોમાં તિરાડો પડી છે તો પાણી નિકાલની વ્યવસ્થા નથી અને પાયાની નીચે માત્ર પથ્થર ગોઠવી અને તેની પર મકાનનું કોખું ઊભું કરી દેવાયું છે. જો કે 2 ઇંચ વરસાદમાં જ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે, પરંતુ જો 5 થી 6 ઇંચ વરસાદ પડ્યો હોત તો અનેક મકાનો ધરાશાયી થયા હોત અને અનેક લોકોના જીવ પણ ગયા હોત. ત્યારે ગઈકાલે પડેલા વરસાદથી મકાનના પાયા ખુલ્લા થયા ત્યારે અનેક પરિવારોએ આખી રાત ભયમાં વિતાવી છે અને કેટલાક પરિવારો તો આ મકાન છોડીને રાત્રે ચાલ્યા ગયા હતા. જો કે મકાનના નિર્માણ સમયે આ લાભાર્થીઓ પાસેથી પણ 15,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી 2 દિવસ જલોત્રામાં રોકાયા હતા અને આવાસોનું લોકાર્પણ કર્યું હતું ત્યારે જરૂરિયાતમંદ લોકોને અપેક્ષા હતી કે પાક્કું ઘર મળી રહેશે અને તે શાંતિથી જિંદગી તેમાં નિખારી શકશે. પરંતુ પ્રથમ વરસાદે જ શક્તિ કેન્દ્ર અને તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. પરંતુ આની વચ્ચે 94 જેટલા પરિવારો હવે અટવાયા છે કે આ પ્રકારના મકાનોની સ્થિતિમાં ક્યાં રહેવું. પંડિત દીનદયાળ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત સમાજ કલ્યાણ વિભાગ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ ફાળવતો હોય છે. આ લાભાર્થીઓએ પોતે કામ કરવાનું હોય છે, પરંતુ સમાજ કલ્યાણ અને શક્તિ સેવા કેન્દ્રના સહયોગથી શક્તિ સેવા કેન્દ્રએ આ મકાનનું કામ કર્યું છે અને આ હલકી ગુણવત્તાવાળા કામને લઈને તંત્ર પણ હવે દોડતું થયું છે. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરિંગ પણ નિરીક્ષણ કર્યું છે, પરંતુ પીએમ આવાસ યોજનાનું નામ હોવાથી તેઓ પણ સૂચક મૌનમાં માની રહ્યા હતા. અશોક રણાવાસિયા, જડેશ ટીવી, બનાસકાંઠા. અંદર પાછળ 2 મકાન પડી જાય છે, એ મકાન પડી જાય એ જોતા અમને અમારા આ ઘરમાં રહેતા ડર લાગે છે, કારણ કે બધી બાજુ દિવાલો તેડાઈ જશે અને ધાબા પાણી ભરાઈ ગયું છે, મેં પાણી જમશે, પથરા ફૂટેલા હશે, તકલાથી એકદમ પથરા નોખ્યા છે અને અમે દિવસે તો સારું હતું, રાત્રે પડ્યું હોય તો અમે તો દુબઈ જિલ્લા જઈને મરીલા જતા ને, અને અમારો છોકરા અને 94 ઘર આવા જ છે અને ઉપર ધાબાને ઉપર તો જે પેલી ઈંટો છે ને એમાં તો માટી ખર અને પાણી બધા ફૂલ ભરેલા છે, અમે રહેવા જઈએ તો અમારે બધા મરી જવાનું.